શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થવા છતાં પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 334 શાળામાં 1500 જેટલા શિક્ષકોની અછત છે, જેની સામે માત્ર 88 શાળામાં જ પ્રવાસી શિક્ષકો આપતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય પર અસર પડી રહી હોવાના આરોપ સાથે શિક્ષકોની ભરતી કરવા વિપક્ષ આમ આદમી પાર્ટીએ શાસન અધિકારીને આવેદન પત્ર આપ્યું હતું. આવેદન પત્રમાં જણાવ્યું છે કે 1500 થી વધુ શિક્ષકોની અછત સામે 88 શાળાઓમાં પ્રવાસી શિક્ષકો છે. અન્ય 246 શાળાઓનું શું? નાનપુરાની શાળા નંબર 20માં ધોરણ 1 થી 8માં માત્ર એક શિક્ષક છે. વિપક્ષી નેતા રાકેશ હિરપરાએ જણાવ્યું કે શિક્ષણ એ તો અવિરત ચાલતી પ્રક્રિયા છે, તો એમાં પ્રવાસી શિક્ષકો શા માટે? અને હજુ તો પ્રવાસી શિક્ષકોની પણ વાતો ચાલે છે, શાળાઓ તો શિક્ષકો વિનાની જ છે. પ્રવાસી શિક્ષકો નિમવાના જ હતા તો શાળા શરૂ થયા બાદ કેમ સમિતિ જાગે છે? વેકેશનમાં શું કર્યું? વિરોધના એંધાણના પગલે સમિતિ અધ્યક્ષ ધનેશ શાહ પોતાની ઓફિસને તાળું મારીને જતા રહ્યા હતા. મારું નામ દીપ્તિ સાકરિયા, હું વોર્ડ નંબર 7ની કોર્પોરેટર છું અને આમ આદમી પાર્ટીની ગુજરાત પ્રદેશે મને એજ્યુકેશન સેલની ઉપપ્રમુખ નિમણૂક કરી છે. આજે અમે અહીંયા જે શિક્ષકોની ઘટ છે એના માટે વિરોધ માટે આવેલા હતા, પણ અધિકારીઓને ચેરમેનશ્રીને બધાને ખબર પડી ગઈ એટલે પોતાની કચેરીને તાળું મારીને જતા રહ્યા છે. આ લોકોને તાઇફા સિવાય કશું આવડતું નથી. જ્યાં 1500 શિક્ષકોની ઘટ છે ત્યાં ખાલી 400 શિક્ષકો એ પૂરું થવાનું નથી એ લોકોને ખબર જ છે. એમ છતાંય અત્યારે પ્રવાસી શિક્ષકોને ખાલી તાઇફાઓ માટે, ખાલી દેખાડા માટે બોલાવ્યા છે. આમને આમ ક્યાં સુધીને ચાલશે? બાળકો સાથે આ અન્યાય ક્યાં સુધીને ચાલશે? એના વિરોધ માટે આજે અમે અહીંયા બધા ભેગા થયા હતા, પણ એ પહેલાં જ એ લોકો મેદાન છોડીને અહીંયાથી ભાગી ચૂક્યા છે.